એકવાર શિવલોકમાં દેવી દેવતાઓની સભા ભરાણી. તો દેવી દેવતાઓની જેવી સભા ભરાણી એટલે એમાં ભગવાન વિષ્ણુ પણ આવ્યા, બ્રહ્માજી પણ આવ્યા અને યમરાજ આવ્યા. બધાને આમંત્રણ આપ્યું હતું. એટલે બધા જ દેવી દેવતાઓ આવ્યા પોતપોતાના વાહનને લઈને. એટલે વાહનને બધા બહાર મૂકી અને અંદર જાય છે. તો ગરુડજી અને કબૂતર, સિંહ, કોઈનું વાહન મોર, આમ બધા જ બહાર એ લોકો બેઠા હતા અને દેવી દેવતાઓ બધા અંદર જતા હતા. બને છે એમાં એવું કે જેવા જ યમરાજ આવ્યા એટલે યમરાજે કબૂતરની સામે જોયું. કબૂતરની સામે જોયું એટલે યમરાજને હસવું આવ્યું. એટલે કબૂતર વિચાર કર્યો કે યમરાજ મારી સામો જોઈને કેમ હસે છે. એટલે ગરુડજીને કહે છે, યમરાજ તો હસતા હસતા અંદર જતા રહ્યા, પણ કબૂતર ગરુડજીને એમ કહે છે કે મને છે ને બહુ બીક લાગે છે. એટલે ગરુડજી કે શેની બીક લાગે છે? તો કે બહુ, જો યમરાજ આવ્યા ને એમ કે એટલે મારી સામું જોઈને હૈસા, નક્કી કંઈક વાત છે એટલે મને બહુ ભય લાગે છે, ડર બીક લાગે છે. એટલે પેલા ગરુડજી કે એવું કાંઈ ન હોય, અહીંયા આપણે વિષ્ણુ લોકમાં છીએ અને અહીંયા આપણે કોઈનો ભય હોતો નથી, આપણે ડરવાની જરૂર નથી. પણ કબૂતર ગરુડજીને કહે છે કે નહીં, મને છે ને યમરાજ મારી સામે જોયું ને હૈસા એટલે મને બહુ બીક લાગે છે. એવું કરો, મને અહીંયાથી ખૂબ દૂર કોઈ પર્વત હોય ને એની ઉપર તું મને મૂકી આવ. એટલે ગરુડજી કે સારું. હવે કબૂતરની ઉડવાની થોડીક ક્ષમતા ધીમી હોય છે, જ્યારે ગરુડજી ફાસ્ટ ઉડી શકે છે. એટલે ગરુડજીની ઉપર કબૂતર બેસી જાય છે અને ગરુડજી જાય છે અને દૂર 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 દૂર, એટલા દૂર કબૂતરને મૂકી આવે છે ઊંચા પર્વત ઉપર, અને ફરી પાછા આવી અને એની જગ્યાએ બેસી જાય છે. સભા પૂરી થાય છે અને જેવા જ બધા બહાર નીકળે છે એટલે યમરાજ પણ બહાર નીકળ્યા અને જોયું કે બધા જ છે પણ પેલું કબૂતર નથી. એટલે યમરાજ ગરુડજીને કહે છે કે તારી બાજુમાં હમણાં કબૂતર બેઠું હતું, એ ક્યાં ગયું? એટલે ગરુડજી કહે છે બસ મારે તમને એ જ પૂછવું છે કે તમે એનું જ કેમ પૂછો છો? એટલે યમરાજ કહે છે મને બતાવ તો ખરું કે એ ગયું ક્યાં? તો કે બસ તમે એની સામે જોઈને હસ્યા અને એટલું ભયભીત થઈ ગયું કે મને એમ કીધું કે દૂર તું પર્વત ઉપર મને છોડી આવ, એટલે હું હજી મૂકીને એને આવ્યો જ છું. એટલે યમરાજ તો જોર જોરથી હસવા લાગે છે. બોલ્યા હસવાનું કારણ તો બતાવો. એટલે યમરાજ કહે છે બસ મને એક વિચાર આવ્યો, હું જેવો જ આવ્યો એટલે કબૂતરના મસ્તક ઉપર મેં એનું આજે મોત વાંચ્યું કે આજે તો ખૂબ અહીંયાથી દૂર, જે કબૂતરની ક્ષમતા નથી કે ઉડીને પહોંચી શકે, એ જગ્યા ઉપર આજે એનું મૃત્યુ છે અને આ કબૂતર તો અહીંયા બેઠું છે. વિધાતાના લેખ શું આજે ખોટા પડી જશે? પણ જેવું જ આવું ગરુડજીએ સાંભળ્યું એટલે ગરુડજી તો જલ્દી ફટાફટ જાય છે, એટલા સ્પીડમાં ઉડે છે અને જ્યાં કબૂતરને મૂકી આવ્યા હતા ને એ કબૂતરને ત્યાં જોયું કે હું પાછું જલ્દી લઈ આવું, પણ જોયું અને ત્યાં પહોંચ્યા ગરુડજી, ત્યાં તો કબૂતરના પ્રાણ પૂરા થઈ ગયા હતા. ગરુડજીએ આવી અને યમરાજને વાત કરે છે કે કબૂતરનું તો મૃત્યુ થઈ ગયું. યમરાજ કહે છે કે હું એ જ વિચારતો હતો તે આજ દિવસ સુધી કોઈ દી વિધાતાના લેખ ખોટા પડ્યા નથી અને આજે તો આમનું મૃત્યુ છે ને શું લેખ ખોટા પડશે? પણ એ વિધાતાના લેખ ક્યારેય ખોટા પડતા નથી, એ હંમેશા સાચા જ પડે છે. કહેવાનો ભાવાર્થ એ છે કે મૃત્યુ આજ સુધી કોઈનું ટળ્યું નથી. મૃત્યુ તો આવે જ છે, ચાહે લાખ જીવ કોશિશ કરી લે પણ એ મૃત્યુને ટાળી શકતો નથી. કોઈ આજે ગયું છે તો કાલે આપણી વારી છે. જેમ ફૂલ ખીલે છે તો એને કરમાવું પડે છે, એવી રીતે મનુષ્યનો જન્મ છે તો મૃત્યુ નિશ્ચિત છે. એટલે કોઈએ કીધું છે माली आवत देख के कलियन करे पुकार, फूले फूले चुन लिए काल हमारी बार, साईं की नगरिया जाना है रे बंदे, जाना है रे बंदे.
શું કીધું કે જ્યારે એક માળી બગીચાની અંદર ફૂલ વીણવા જાય છે, એટલે ફૂલ વીણતો હોય અને કળી એ માળીને જોવે છે. જેવો જ માળીને જોવે છે એટલે કળી પોકારીને બધી કળીઓને કહે છે કે આજે માળી ફૂલને વીણીને ગયો છે, આ જ હાલત આપણી કાલે થવાની છે. પણ જો આ સંસારની અંદર મનુષ્ય આવી અને આટલું નથી સમજતો કે એક ફૂલ સમજી જાય છે, એક કળી સમજી જાય છે કે આજે ફૂલને લઈ ગયો, કાલે આપણે ખીલવાનું છે અને આપણે પણ કરમાશું, પણ મનુષ્ય સમજી નથી શકતો. અને મનુષ્યની એવી કરુણતા છે કે એ ભેગું કરવામાં જ લાગેલો છે. એને યાદ જ નથી કે આ જન્મ છે તો મારું મૃત્યુ છે, તો મૃત્યુ આવશે તો મારે શું કરવાનું છે. એટલે હંમેશા માણસને એ યાદ રાખવું જોઈએ, નહીં કે માયાની પાછળ દોડ્યા કરવું જોઈએ. ગમે એટલું સંતો કે આપણે સાંભળી લઈએ છીએ, કદાચ આપણને ગમી પણ જાય છે કે ખૂબ સરસ વાત કરી, પણ અમલમાં આપણે મૂકીએ છીએ કે નહીં, એ યાદ રાખવાનું છે. ઘણું સાંભળી લઈએ છીએ પણ સાંભળેલું અંદર ઉતારવાનું છે, ત્યારે જ જીવનમાં ફાયદો થાય છે. જેને અનુભવ કર્યો એ તો એવું કહીને ગયા, ખૂબ મહેનત કરી અને એટલો પૈસો કમાણી કરી, ખૂબ પૈસો કમાણા, 60 વર્ષની ઉંમર થઈ અને એ ભાઈએ 5 કરોડ રૂપિયા ભેગા કર્યા. 5 કરોડ ભેગા થઈ ગયા એટલે એ ભાઈને એમ થયું કે હાસ, હવે હું બેઠા બેઠા ખાઈશ. બેઠા બેઠા શું ખાય, જેવો જાવો વિચાર કર્યો એટલે યમરાજ આવ્યા, બોલે ચાલો. એટલે ભાઈ તો યમરાજને જોઈ અને એટલા ડરી જાય છે, યમરાજને કહે છે કે આજે જ મને લઈ જશો, મને 3 દિવસ ખાલી આપો, 3 દિવસ પછી તમે મને લઈ જાજો. યમરાજ કઈ જવાબ દેતા નથી, કઈ બોલતા નથી. યમરાજને કહે છે હું તમને મારી કમાણીના 2.5 કરોડ આપી દઉં, પણ મને 3 દિવસ આપો. છતાં પણ યમરાજ કાંઈ બોલ્યા નહીં. આખરે ભાઈએ કીધું કે 1 દિવસ તો આપો, મેં અત્યાર સુધીની કમાણી કરી છે, 5 કરોડ ભેગા કર્યા છે, હું તમને 5 કરોડ આપી દઈશ, મને ખાલી 1 દિવસ આપો. યમરાજ કાંઈ બોલતા નથી, કોઈ જવાબ નથી. ભાઈને ખબર પડી જાય છે કે યમરાજ 5 કરોડ દેવા છતાંય મને 1 દિવસ આપવાના નથી. છેલ્લે યમરાજને કહે છે એવું કરો, મને ખાલી એક સંદેશો લખું ને એટલો ટાઈમ આપો. યમરાજ કહે છે એમે તારો ટાઈમ હજી એટલો બાકી છે કે તું સંદેશો લખી શકે, લખી નાખ. એટલે એ ભાઈ સંદેશો લખે છે કે મારો આ સંદેશો વાંચનારને હું કહું છું કે 5 કરોડ આપવા છતાં પણ યમરાજે મને 1 દિવસ પણ આપ્યો નથી. એટલે જીવનમાં ખાલી સંપત્તિ ભેગી કરવી એ જ લક્ષ્ય આપણું નથી. સંપત્તિ ભેગી કરેલી યા તો મૂકીને જાઓ, યા તો સત્કર્મમાં વાપરીને જાઓ, બાકી લઈ જવાનો માર્ગ કોઈ નથી. કોઈ કાયમ અહીંયા રહેવાનું નથી. આ ખોળિયું છે, જે આ દેહ છે, એ એક દિવસ તો આપણો જે આત્મા છે એ છોડવાનો જ છે. આત્મા અજર અમર ને અવિનાશી છે, પણ આ દેહ માટે કોઈ જગ્યાએ એવું નથી કીધું કે અજર અમર અવિનાશી છે. આત્મા એક દિવસ આ દેહને છોડી દે છે, આ ખોળિયાને છોડી દે છે અને બીજા ખોળિયામાં પ્રવેશ કરે છે. એટલે ગીતાજીમાં કીધું છે નૈનમ છિદંતી શસ્ત્રાની નૈનમ દહતી પાવક ન ચૈનમ કદંતાપો ન શોષ્યતિ મારુતઃ, કે આત્મા ક્યારેય મરતી નથી. પાણી એને ભીંજવી નથી શકતું, વાયુ એને ઉડાડી નથી શકતો, અગ્નિ એને બાળી નથી શકતો, અસ્ત્ર શસ્ત્ર એને છેદી નથી શકતો. આત્મા અજર અમર અને અવિનાશી છે, એ ક્યારેય મરતો નથી. જેમ આપણે વસ્ત્ર પહેરીએ છીએ, એ વસ્ત્ર જૂના થઈ જાય છે એટલે આપણે કાઢી નાખીએ છીએ અને નવા વસ્ત્ર ધારણ કરીએ છીએ. ઠીક એવી જ રીતે
આ આત્મા જે છે એ એક દેહ છોડી અને બીજા દેહમાં પ્રવેશ કરે છે, પણ એ નક્કી નથી કે પછી એ શરીર કયું હોય છે. અત્યારે માનવ શરીર મળી ગયું છે, પણ પછીનું શરીર કયું હશે એ નિશ્ચિત હોતું નથી. એટલે આ સંસારમાં આવ્યા છીએ તો તૈયારી આપણે એવી કરવી પડશે મૃત્યુની કે એક દિવસ આપણે જવાનું જ છે, આપણે યાદ રાખવું પડશે. પણ આજે આપણે એટલું બધું ભેગું કરવામાં લાગેલા છે કે આ મારું, આ મારું, આ મારું. સામાન્ય ઘરની અંદર અગર એક ચકલી માળો બનાવે છે, એ ચકલીને તમે એમ કહેશો આ ઘર કોનું છે, તો ચકલી કહેશે મારું ઘર છે. ઉંદર રહેતો હશે, ઉંદરને પૂછશો આ કોનું ઘર છે, તો ઉંદર કહેશે આ મારું ઘર છે. ઘરની અંદર કૂતરું પાળેલું હોય છે અને કૂતરાને પૂછશો કે આ ઘર કોનું છે, તો કૂતરું એમ કહેશે મારું ઘર છે. નાનું બાળક એમ કહે છે મારું ઘર છે. વહુ આવેલી હોય છે એ કહે છે મારું ઘર છે, દીકરો કહે છે મારું ઘર છે, પત્ની કહે છે મારું ઘર છે. એટલે સંતોએ કીધું કે હે ભાઈ, ન ये तेरा है न मेरा है, ये दुनिया रैन बसेरा है. અને એટલે સંતોએ કીધું આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના. આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના. કરશો ન મારું મારું, પલમાં એ તો જવાનું. આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના. આ ઘર નથી તમારું. કે આ ઘર આપણું નથી. આપણે તો ઈશ્વરના મહેમાન છીએ. લેણ દેણ બાકી હતું એ પૂરું કરવા માટે અહીંયા આવ્યા છીએ અને આપણે એ જ ઘરને આપણું માની લીધું છે. પણ આ આપણું ઘર નથી. એટલે મારું મારું નથી કરવાનું, પલમાં જતું રહેશે, આપણને ખબર નહીં પડે. કહેતા હોઈએ ને આપણે કાલે અમારી સાથે હતા, આજે એને આવું થઈ ગયું, આજે એ રહ્યા નથી. ખબર છે છતાં પણ અજબ આ જગત છે, ઊંડા છે એના પાયા. બધું જાણવા છતાં મેલાતી નથી માયા. બધી જ ખબર છે છતાં પણ આપણે છોડી શકતા નથી. બસ આ જ છોડવાનું છે અને જેને પકડવાનું છે એ ઈશ્વરનું એક નામ છે, જે અંતિમ સમય આપણો સુધારી દે છે. રામાયણમાં કીધું છે જાસુ નામ સુમિરત એક બારા, ઉતરહી નરભવ સિંધુ અપારા. કે એકવાર નામ સુમિરણ કરવાથી જીવ ભવ સાગરથી પાર થઈ જાય છે. એ નામ કયું હશે? તો જ્ઞાની સદગુરુ હોય છે એ નામનો આપણને બોધ કરાવે છે અને એ નામ જાણી અંતિમ સમયમાં એ નામનું સુમિરણ કરતા કરતા જે આ સંસારમાંથી જાય છે એ ઈશ્વરને મળે છે. આવું ભગવાને ગીતાજીમાં કીધું છે. એટલે આપણે એ નામ જાણી અને મૃત્યુ ટળતું તો નથી પણ મૃત્યુને સુધારવાનું છે. તો એવા જ્ઞાની સદગુરુ પાસે જઈએ કે જે જ્ઞાન આપી આપણા જીવનને મહાન બનાવે. અમારા ગુરુ મહારાજજીએ એ જ જ્ઞાન આપે છે અને એ જ્ઞાન જાણી આપણને જીવન મહાન બનાવી શકીએ છીએ. પ્રેમથી બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ.